હરિઓમ બાળકો, કેમ છો? મજામાં? અંગ્રેજીમાં પુનરાવર્તન આપણે કરી દીધું. અથી ઉ સુધીની બાળાક્ષરીનું આપણે પુનરાવર્તન જોઈ લીધું, બરાબર? તો આજે આપણે અંગ્રેજી વિષયની અંદર પુનરાવર્તન જ લેવાનું છે. ધોરણ બે વિષય અંગ્રેજી. અંગ્રેજીની અંદર આપણે બાળાક્ષરીનું પુનરાવર્તન કર્યું. ગુજરાતીમાંથી અંગ્રેજી બાળાક્ષરી લખતા શીખ્યા, અંગ્રેજીમાંથી ગુજરાતી બાળાક્ષરી લખતા શીખ્યા. હવે આજે તમે જે ગુજરાતી નામો આપણે બાળાક્ષરી પછી જે જે લખાવ્યા છે, દાખલા તરીકે અની માત્રા પછી મેં સાદા ગુજરાતી નામ લખાયા, આની માત્રા પછી મેં આના કાનાવાળા નામ લખાયા, નાના ઈની માત્રાવાળા નામ લખાવ્યા, પછી મોટા ઈની બાળાક્ષરી શીખવાડી, પછી મોટા ઈના નામ લખાવ્યા, ઉની માત્રાવાળી બાળાક્ષરી શીખ્યા, પછી ઉના નામ, ઉની માત્રાવાળા નામ લખાવ્યા. આજે આપણે બાળાક્ષરીના પુનરાવર્તનની અંદર ગુજરાતી નામો અંગ્રેજીમાં લખાવ્યા છે, પણ કેવા? બધા ભેગા. કાનાવાળો આની માત્રા પણ આવી જશે, ઈની માત્રા પણ આવી જશે, મોટો ઈની માત્રા આવશે, નાના ઉની માત્રા આવશે. આજે આપણે આટલું શીખવાનું છે. તો નોટ ખોલવાની છે, પુનરાવર્તન લખવાનું છે. નોટ ખોલો અને પુનરાવર્તન બાળાક્ષર. ફરી ડિવિઝનમાં અની માત્રા હોય, કાનો હોય તો, અશ્વય હોય તો, દીર્ઘય હોય તો, અને હસવો હોય તો, આ યાદ રાખે, બરાબર? આપણે આ બધી જ બાળાક્ષરી અંગ્રેજીમાં શીખી ગયા છે. હવે આજે આપણે જ્યારે ગુજરાતી નામ અંગ્રેજીમાં બનાવતા શીખવાના છે, ત્યારે સમજો પહેલાં, કોઈ શીખવાના છે ત્યારે પહેલાં જ ખાસ નોંધ લખવાની છે આજે, અને પછી જ નામ લખતા શીખવાનું છે. અને આજે હું ફોન લાઈન નહીં દોરું. આજે હું તમને વર્કશીટની અંદર તમે લોકો કેવું ગંદુ લખીને વર્કશીટો અમને મોકલી આપો છો એ હું તમને બતાવીશ, અને હું લીટી દોરીશ, અને અંગ્રેજી હંમેશા નીચેની લીટીને અડાવીને લખાય. સેમા વર્કશીટ, બરાબર? આ ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલાં સૂચના માનો તમે. નીચે આપેલ ગુજરાતી નામ અંગ્રેજીમાં લખો. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. કમ્પ્લીટ. કે નીચે આપેલ ગુજરાતી નામ અંગ્રેજીમાં લખો. હવે કાયમ આ વસ્તુ હું તમને કહું છું કે ગુજરાતી નામનું અંગ્રેજી બનાવતી વખતે સૌથી પહેલો જ આલ્ફાબેટ, એટલે કે પહેલો અક્ષર, કેપિટલ એટલે કે પહેલી એબીસીડીમાં લખાય, બાકીના બધા સ્મોલ એટલે કે બીજી એબીસીડીમાં લખાય. છતાં પણ આપણે બધા જ કા કેપિટલ લખી નાખીએ છીએ, કા બધા સ્મોલ લખી નાખીએ છીએ, એટલે આ વસ્તુ બનવી જોઈએ નહીં. ચલો, તો પહેલાં ખાસ નોંધ લખી દઈશું આપણે સાઈડમાં, એટલે આપણને નોંધ કાયમ યાદ રહેવી જોઈએ. આ યાદ રાખવાનું છે, આ સમજણ માટે છે.
ગુજરાતી નામો અંગ્રેજી મનાવી વખતે ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ હોવો જોઈએ, બાકીના બધા જ આલ્ફાબેટ સ્મોલ હોવા ફરી વાંચું છું. ગુજરાતી નામો અંગ્રેજી બનાવતી વખતે ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ એટલે કે પહેલી એબીસીડીમાં હોવો જોઈએ, બાકીના બધા જ આલ્ફાબેટ સ્મોલ હોવા જોઈએ. સ્મોલ આલ્ફાબેટ એટલે આપણે મગજમાં ઠસાવવાનું કે બીજી એબીસીડી, અને કેપિટલ આલ્ફાબેટ એટલે પહેલી એબીસીડી, બરાબર. અને અંગ્રેજી વિષયથી પહેલી વાત એ કંટાળો લાવવાનું નથી, નહીતર રસ પડશે નહીં. ચલો તો હવે આપણે પહેલાં સ્પેલિંગ જોઈ લઈશું, ફરી આપણે મહારાષ્ટ્રીનું પુનરાવર્તન કરીએ. કોની માત્ર હોય તો એ, કાનો હોય તો એ, અશ્વય હોય તો આય, દીર્ઘય હોય તો ડબલ ઈ, અને અશ્વ હોય તો આ પાંચ બારાક્ષરીય જે આપણે શીખ્યા હતા, જે આ પાંચ બારાક્ષરીના પુનરાવર્તનમાં ગુજરાતી નામનું અંગ્રેજી બનાવવાનું છે. ચલો તો આપણે પહેલો અક્ષર લઈશું, ફોર લાઈન નથી દોરવાની, તમારે ફોર લાઈન પ્રમાણે લખવાનું છે. લીટી આપેલી છે, મેં લખ્યું છે ન ય ના, તો ન નો શું થાય એન એ, પણ અહીંયા ધ્યાન રાખવાનું કે ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ કમનો છે, એટલે એકલો એન શું લખીશું આપણે કેપિટલ. આ નીચેની લીટીને અડાડીને લખવાનું એન એ, પછી યનો શું થાય વાય એ, કારણ કે લીટીની નીચે લખીએ છીએ અડાડીને, ત્યારે આપણે બીજી એબીસીડીમાં અમુક આલ્ફાબેટ વચ્ચે વાદળી લીટીથી નીચેની લાલ લીટીને પડે છે, એટલે અહીંયા વાય નીચેને લખ્યું છે એન એ વાય એ. પછી નાનું શું થાય બોલો, હા એન એ. શું લખીશું અહીંયા
विनय, V I N A Y, विनय, V I N A Y. હવે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખો, તમે વચ્ચેમાં લખો છો ત્યારે આવું લખાણ હોય છે નહીં તમારું? ના, છે ફક્ત પહેલો જ અક્ષર કેપિટલ, બાકીના બધા ઘણા વિદ્યાર્થીઓએ પ્લીઝ રસ વચ્ચે કહે છે કે આપણને આમ જોતા જ રહી જવાની ઈચ્છા થાય છે. ઘણા લોકો તો બહુ જ ગંદી લખે છે, પણ એવું નહીં કરવાનું, સારી લખવાની. હા ચલો ત્રીજો, રવિના. રનું શું થાય? આર એ. હવે વી, તો વી એફ, અને નાનું એન ઈ. એ લખવાનું ને પાછળ, કે પાછળ કાનો છે એટલે. રવિના, આર એ વી આઈ એન એ. રવિના, આર એ વી આઈ એન એ. હવે તમે પછીમાં કેવી રીતે લખો? રવિના સ્પેલિંગ આપો ને તમે. શું કરવાનું? કે કયા વિષય આ સ્પેલિંગ જોવો ને આ લખાણ. કાયમ મારે આ સૂચના લખાવી પડે કે ખાસ ન કે ભાઈ ગુજરાતીનું અંગ્રેજી કરતી વખતે ફક્ત પહેલો જ અક્ષર કેપિટલ હોવો જોઈએ, બાકીના બધા સ્મોલ હોવા જોઈએ. આ લખાણ સારું લાગે છે કે આ લખાણ છે? તમે જ કહો સાચું, કયું સારું લાગે છે, આ કે આ? આવું લખા લખવાનું નહીં, અને આવું લખેલું હશે તો અડધો માર્ક્સ કાપી દઈશ. ચલો હવે માનો શું થશે બે? એમ એ ધનુ ડી એચ એ, અને વનું વી એ લખીશું તો એકલો વી. અને હોશિયાર થઈ ગયા તમે બધા, તો પાછળ કાનો ના હોય એટલે એ લખાય નહીં. માધવ, એમ એ ડી એચ એ વી. માધવ, એમ એ ડી એચ એ વી. હવે બીજો સ્પેલિંગ આગળ, મુકુલ. બીજી એબીસીડીમાં કે કેવી રીતે લખાય એ ખાસ ધ્યાન રાખજો. કે યુ, અને શું થયું મુકુલનું? એમ યુ કે યુ એલ, મુકુલ. એમ યુ કે યુ એલ. આવડી ગયું સરસ લખાણ? જુઓ છો ને ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ છે, બાકીના બધા જ કેવા આલ્ફાબેટ લખેલા છે ભાઈ? સમાન. હા ચલો હવે આગળ જોઈએ, સી તા. સી પહેલા તો એસ થાય, પછી દીર્ઘનું ડબલ ઈ, અને તાનું એ. સીતા, એસ ડબલ ઈ ટી એ. સીતા, એસ ડબલ ઈ ટી એ. જોજો હવે
બા બુ તો બા નું શું થશે બી બી એ પછી બુ નું બી યુ બાબુ બી એ બી યુ કેવું સરસ લખાણ દેખાય છે ને બધામાં ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ બાકીના બધા આલ્ફાબેટ કેવા છે સ્મોલ તમારે વર્કશીટની અંદર આટલું સરસ લખીને વર્કશીટ પાછી આપવાની છે અત્યારે બેટા બીજું તો કંઈ કામ છે નહીં સ્કૂલમાં આવવાનું નથી આખો દિવસ ટીવી જોવો છો બીજું કશું કામ તમારી પાસે હોતું નથી તો તમારે ખાલી વર્કશીટ લખવાની આવે છે તો એ પણ સારા અક્ષરે લખો ચલો ગુરુ શું થશે કે યુ મુનુ એમ યુ અને દનુ બી કુદ કે યુ એમ યુ ટી કુદ કે યુ એમ યુ ટી હવે આગળ રાગીરી ચલો રાનું શું થશે પહેલો જ અક્ષર કેપિટલ આર એ પછી ઘીનું જી આઈ હવે અણીનું નિયમ યાદ કરો કે અણનો તો આપણને ખબર છે કે એન થઈ જશે અને દીર્ઘઈ હોય તો પાછળના ગુજરાતી અક્ષરને દીર્ઘઈ લાગેલી હોય તો ડબલ ઈની જગ્યાએ શું લખાશે ભાઈ આઈ શું લખાશે આઈ રાગેરી આર એ જી આઈ એન આઈ રાગેરી આર એ જી આઈ એન આઈ પછી મ એમ એ અને ધ્યાન રાખવું એ ફક્ત પહેલો અક્ષર જ કેપિટલ કયો છે બાકીના બધા સ્મોલ આલ્ફાબેટ કયા છે અને લાનું શું થશે એમ એ શું થયું વી મ લા વી આઈ એમ એ એલ એ શું થયું ભાઈ સ્પેલિંગ એનો વિમલા મી તા મી તો શું થશે ભાઈ એનું પહેલા પહેલો અક્ષર જ કેપિટલ એમ દીદીની ડબલ તાનું ટી એ લખો ને એ બધા એ લખવો પડશે ને કેમ લખવો પડશે પાછળ પાનો છે એટલે મી તા એમ ડબલ ટી ટી એ હવે જો બધામાં ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ છે બાકીના બધા આલ્ફાબેટ કેવા છે ભાઈ સ્મોલ છે આવું લખાણ કેવું લાગે છે તમે સાચે જ બોલો તો સરસ લાગે છે ને તો કેમ આપણે વર્કશીપમાં ભૂલો કરીએ છીએ વારે વારે આવું કે કરવું પડે બેટા મને તો સારું નથી લાગતું વારે વારે કહેવું પડે હા થોડુંક ઘરમાં મમ્મી પપ્પાની મદદ લેવાની અત્યારે અને વ્યવસ્થિત વર્કશીટ લખીને આપવાની છે ચલો હવે રુ ચી ત રુ શું થશે પહેલો અક્ષર કે ડ આ યુ ચી ચીમાં પાછી સ્વય છે ચીનો શું થશે સી એ
तो तरह शू ती ए लखो ना के लखाय पाचल कानो नथी रू चीत आर यू सी एच आई टी रू चीत आर यू सी एच आई टी याद रखवानू छे हां आ बधु खास याद रखवानू छे કે ભી પહેલો અક્ષર કેપિટલ બાકીના બધા સ્મોલ આલ્ફાબેટ લખવાના છે એટલે આ બધું ખાસ યાદ રાખીને તમારે લખવાનું છે ચલો હવે બીજો અક્ષર સમજો હવે આ યાદ રહી ગયું ને હા હા મી ન લ ચલો મી નું શું થશે વચ્ચે દીધ ગઈ છે M સરસ ડબલ E પછી નાનું N A નાનું N એ લખવાનો પાછળ ના પહેલો જ આલ્ફાબેટ કેપિટલ બાકી બધા સ્મોલ V N L M ડબલ E N A L મી ન લ એમ ડબલ ઈ એલ એ એલ મી ન હવે જુઓ આવતી આની માત્રા શું થાય એ એક જ વાર એ ન થાય પછી ર આર એ ટીમાં ટી લખી દેવાનું પછી પાછળ નિર્દયી હોય લાગે કે હોય તો પાછળનો પેલો નિયમ યાદ કરો પાછો કે ડબલ ઈની જગ્યાએ શું લખાશે શું થયો આર ટી એ આર એ ટી આઈ ફરી બોલો આર ટી એ આર એ ટી આઈ હવે નવો સ્પેલિંગ શીખવાનું છે જ ય ષિ જ પહેલું જે કેપિટલ એ વાય વાયનું એ થાય વાયનું શું થાય ભાઈ વાય એ પણ અહીંયા જય શ્રી જય શ્રી એ બોલાતો નથી પણ અહીંયા એ લખીએ તો જયા શ્રી થઈ જાય હા તમારી વાત સાચી છે બેટા કે યનો થાય વાય એ પણ આ સ્પેલિંગ કંઈક નવો શીખવાડું છું તમને એટલે જય શ્રી જય પાછો શ્રી એવું બોલાય છે એટલે એ લખવાનો નથી યની પાછળ કોઈ એવી માત્રા આપણે ભાર દઈને બોલતી વખતે બોલી શકતા નથી એટલે પાછળ એ લખવાનો નથી એકલો લખવાનો છે જે એ વાય બરાબર હવે શ્રી તો શ્ર શેમાંથી બને તો સ અને ર એ બે મૂળાક્ષર ભેગા કરીએ બેટા ત્યારે શ્ર બને તો શ્રનું શું થશે હું તમને કહું અશ્રનું શું થશે એસ એચ આર હવે દીર્ઘ ઈ છે તો ડબલ ઈની જગ્યાએ શું થઈ જશે બરાબર જય શ્રી શ કયો મળે છે એસ એચ વાળો એસ વાળો સ મળતો નથી જોઈ લઈએ આપણે ફરી આ સ્પેલિંગ જય શ્રી જે એ વાય એસ એચ આર આઈ જયશ્રી જે એ વાય એસ એચ આર આઈ સાંભળી જો તમે હજુ પણ કહું છું હું તમને યનો થાય છે સાચી વાત છે તમારી વાય એ થાય છે પણ અહીંયા એ લખવાનું નથી કેમ તો જ્યારે આ ગુજરાતી નામ મનમાં બોલીએ છીએ કે જય શ્રી એટલે જય પછી આપણે અટકી જઈએ છીએ અને પાછળ બીજો એક અક્ષર ઉમેરી રહી જાય છે શ્રી એટલે આપણે લખતા નથી અને ય પૂર્ણ બોલાતો નથી એટલે યની
पाचल कोई ओ नी मात्रा बोलाती नथी એટલે આપણે ઓ એની જગ્યાએ એ લખવાનો બરાબર હવે તમે જોઈ લો એક વખત બોર્ડ ઉપર કે મેમનું લખાણ કેવું લખેલું છે અને આપણે કેવું લખાણ લખીએ છીએ તમારે અંગ્રેજીની નોટમાં જ લખવાનું છે ફોર લાઇનની નોટમાં જ લખવાનું છે ફોર લાઇનમાં કેવી રીતે લખાય એ રીતે જ તમારે લખવાનું છે બરાબર હવે અહીંયા ફરી હું તમને આ બધા સ્પેલિંગનું રીડિંગ એટલે કે વાંચન કરાવું છું તમે જાતે જોઈ લો કે બધા સ્પેલિંગમાં ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ છે બાકીના બધા આલ્ફાબેટ કેવા છે કેવા છે ન યો ના A-Y-A-N-A V-N-O-Y-O V-I-N-A-Y R-B-N-A R-A-V-I-N-A M-A-T-H-O-B-O M-A-D-H-A V Mukulo M-U-K-U-L Sita S-E-E-T-A Babu B-A-B-U Kumudo K-U-M-U-D Ragini R-A-G-I-N-I Vimala અલા હોય કે અળા હોય તો અળાનું પણ શું થાય છે L-A થાય છે V-I-M-A-L-A મીના M-E-E-T-A Ruchita R-U-C-H-I-T Meenal M-E-E-N-A-L Aarti A R A T I ફરી બોલી શું સ્પેલિંગ R T A R A T I જય શ્રી J A Y S H R I ખાસ નોંધ ફરી વાંચન કરીશું ભાઈ ગુજરાતી નામનું અંગ્રેજી બનાવતી વખતે ગુજરાતી નામનું અંગ્રેજી બનાવતી વખતે ફક્ત પહેલો જ આલ્ફાબેટ કેપિટલ દેખાય છે બધાને પહેલો જ આલ્ફાબેટ કેપિટલ હોવો જોઈએ બાકીના બધા જ આલ્ફાબેટ સ્મોલ હોવા જોઈએ બાકીના બધા આલ્ફાબેટ સ્મોલ દેખાય છે બધાને જોઈ લો દેખાય છે ને કમ્પ્લીટ કોઈ પ્રોબ્લેમ નથી બધા જ આલ્ફાબેટ કેવા દેખાય છે કમ્પ્લીટ કેવા દેખાય છે કમ્પ્લીટ પહેલો જ આલ્ફાબેટ કેપિટલ હોવો જોઈએ બાકીના બધા કેવા હોવા જોઈએ ભાઈ સ્મોલ એટલે કે બીજી એબીસીડીમાં લખેલા હોવા જોઈએ બરાબર આ તમારે નોટમાં ફોર લાઇનની નોટની અંદર આપણે જે રીતે એબીસીડી વ્યવસ્થિત લખાઈએ છીએ એ રીતે તમારે લખી દેવાના છે
हाँ आज आपणे अंग्रेजीना टास्कमां पुनरावर्तनमां आज आपणे आ 15 स्पेलिंग जे शीख्या छीए पुनरावर्तन तरीके ए तमारे नोटमां लखी देवाना छे। हवे फरीना टास्कमां मळीशुं बेटा, ત્યાં સુધી લખી કમ્પ્લીટ કરી નાખજો। હરિ ઓમ બેટા।